सदानन्दाम्बोधिः स्मितरुचिर्पूर्णेन्दुवदना प्रफुल्लाम्बोजन्मच्छदसदृश शोभाक्षियुगल कृपापारावार श्रितसकलजीवातिसुखदो महाश्रेयो मूर्तिर्जयदीश हि नारायण मुनि वर्णिवेशरमणीयदर्शनं मन्दहासरुचिराद्नाम्बुजं पूजितं सुरनरोत्तमेर्मुदा धर्मनन्दनमहं विचिन्तये ॐ अवतारिणे श्रीस्वामिनारायणाय नमो नमः ॐ श्रीहरिकृष्णाय नमो नमः ॐ श्रीपूर्णपुरुषोत्तमाय नमो नमः बोलो श्री स्वामीनारायण भगवाननी श्रीहरिकृष्ण महाराजनी श्री घनश्याम महाराजनी जय बधाई भक्तों ने यथी जय स्वामीनारायण सदगुरु आधारानंद स्वामी श्री हरिचरितम सागर ग्रंथनी अंदर पूर्व छठू ने तरंग बासठ एम छेले एम कथा लखे छे के महाराज जेतपुरनी अंदर जेतपुरना राजाना भावने वश थई समी पूजन करवा माटे गया छे त्यां गंगाराम मलादिक आव्या छे एमने पोतानी मलकुश्ती बतावीने महाराज ने राजी कर्या छे अने दरबारोए अश्व दौड़ावीने महाराज ने राजी कर्या त्यार श्रीजी महाराजे पण अश्वलीला त्यां करी छे અને અશ્વલીલા દ્વારા ત્યાંના જે રાજાઓ ક્ષત્રિયો દરબારો એ તમામના મન પોતાની મૂર્તિને વિશે ખેંચી લીધા છે આ પ્રકારની ત્યાં આગળ મહારાજે લીલા કરી અને તમામ ત્યાં રહેલા જન આશ્ચર્ય પામી ગયા છે કે આવું અમે ક્યારેય જોયું નથી આવી રીતે ઘોડો હાંકવાવાળા કોઈ અમે જોયા નથી આગળ આધારાનંદ સ્વામી લખે છે મુક્ત મને ઉત્તમ રાજાને કથા સંભળાવે છે પૂર્વ છઠ્ઠું તરંગ ત્રેસઠ શ્રી હરિ અશ્વ દોરાઈ કે ઉતરત ભયે વાર નૃપ આયે સબ પાસ હી બખાન કરતે અપાર नृप आए सब पास ही बखान करते अपार हरि तुम्हारे अश्व सम चौदह लोक में नाही सोवेर मोती तोलिए तो अमूल रहाही सोवेर मोती तोलिए તો અમૂલ રહાહી શ્રી હરિએ અશ્વ દોડાવી લીધો પછી અશ્વ ઉપરથી નીચે ઉતર્યા બધા દરબારો શ્રી હરિની પાસે આવ્યા અને ખૂબ જ વખાન કરવા લાગ્યા કારણ કે જીવને જેમાં રુચિ હોય એવી ભગવાન જો લીલા કરે તો તરત એની અંદર એને આશ્ચર્ય લાગે જેમ ગઈકાલ તખા પગીને મહારાજે પેલી વીંટી પહેરી લીધી ઘોડી દોડાવીને તો બહુ આશ્ચર્ય લાગ્યું એવી રીતે જીવ પ્રાણી માત્રને એવું છે પોતાની રુચિને અનુસાર ભગવાન જો કંઈક એમાં અલૌકિક ભાવ બતાવે તો આશ્ચર્ય લાગે ભગવાને જે ઘોડો દોડાવ્યો એ જોઈને બધાય રાજાઓ દરબારો બધા ઊભા થઈ ગયા મહારાજના બહુ વખાણ કરવા લાગ્યા હે મહારાજ આપના અશ્વના જેવો બીજો કોઈ અશ્વ ત્રિલોકીમાં ક્યાંય નથી તમારા જેવો અશ્વ ત્રિલોકીની અંદર કોઈ જગ્યાએ નથી આ અશ્વને સો વખત મોતીથી તોડ્યો હોય તો પણ તે અમૂલ્ય જ રહે આ ઘોડાને સો વખત મોતીથી તોલે ને તો એ અમૂલ્ય રહે એનું મૂલ્ય ઘટે નહીં એનું મૂલ્ય વધે એવો આ ઘોડો છે
શ્રીહરિએ જ્યારે અશ્વને દોડાવ્યો ત્યારે તેને પણ આનંદ થયો અને તેનો વેગ મંદ પડ્યો. પછી તે સીધો સાદો અને સરળ થઈને બીજા અશ્વની સાથે ઊભો રહ્યો. ભગવાન જ્યારે પ્રેરણા કરે, ભગવાન જ્યારે પ્રવેશ કરે, ભગવાન જ્યારે સંકલ્પ કરે ત્યારે જીવ પ્રાણી માત્ર દોડવા લાગે. આ ઘોડો હતો એ ઘોડાની અંદર બધાને એવા દર્શન થયા કે જાણે ગરુડ હોય. ચાહે વીજળીના ઝબકારો થાય ને એટલી વારમાં જેમ તીર છૂટે કમાનમાંથી, એમ આ ઘોડાનો વેગ બધાને લાગ્યો. પછીથી મહારાજનો સંકલ્પ પૂર્ણ થયો એટલે તુરંત પાછો બીજા ઘોડા જેવો સાદો ને સરળ થઈ ગયો. જીવની અંદર પણ જે કાંઈ પ્રકાશ છે, જીવની અંદર જે કાંઈ શક્તિ છે, જીવ જે કાંઈ કરે છે એ બધું પરમાત્માના સંકલ્પ વડે કરે છે. પરમાત્મા જ્યાં સંકલ્પ પડતો મૂકે ત્યાં પાછો સીધો સાદો થઈ જાય. જેને જેને વિશે જ્યાં જ્યાં જે જે આશ્ચર્ય મૂક્યું છે, જેને જેને વિશે જ્યાં જ્યાં જે જે ચમત્કારો મૂક્યા છે, જેને જેને વિશે જે જે ઐશ્વર્ય મૂક્યું છે, એના મૂકનારા મહારાજ છે. મહારાજ ધારે તેમાંથી બતાવે, મહારાજ ના ધારે તેમાંથી ન દેખાય. અક્ષરધામના અનાદિ મુક્તો આ પૃથ્વી પર પધાર્યા હોય અને એના દ્વારા જો મહારાજ ધારે તો બધું જ કાર્ય એના દ્વારા બતાવે, મહારાજ જો ના ધારે તો તમામ કાર્યને વિલીન પણ કરી દે. મહારાજ એવા સર્વસમર્થ છે. ગોંડલ નરેશ હઠીસીજીએ ગામ બહાર ભાદર નદીને કિનારે ડેરા તંબુ ઊભા કરાવીને તેમાં મુકામ કર્યો હતો. એ ગોંડળથી આવ્યા હતા, એમણે પોતાના ઉતારાની વ્યવસ્થા ભાદર નદીના કિનારે કરેલી હતી. ત્યાં ડેરા તંબુ એ બધું તાનીને ત્યાં ઊભા કર્યા. સંજા વખત હો ન આઈ જબ હો અનંત મસાલ શોભે તબ હો નારાયણ દુન કિયે તેહિ ઠોરા નારાયણ દુન કિયે તેહિ ઠોરા વન સબહિ ગરજત રહે જોરા વન સબહિ ગરજત રહે જોરા દુની કર રહે જેહિ વેરા જય જય શબ્દ કરે જન હે ભેરા સોવર્ણ કો તખત નૃપ હી લાવે સોવર્ણ કો તખત નૃપ હી લાવે હરિકુતે ઉપરી બેઠાએ હરિકુતે ઉપરી બેઠાએ. જ્યારે સાંજ સંધ્યા સમય થયો ત્યારે અનંત મસાલો પ્રગટાવી ત્યાં જ નારાયણ ધૂન કરી અને તેનાથી બધું વન જોરદાર રીતે ગાજી ઉઠ્યું. જે સમયે શ્રીહરિ ધૂન કરાવતા હતા ત્યારે સાથે રહેલા લોકો જય જય જયનો શબ્દ કરતા હતા. ગોંડલ દરબાર સોનાનું સિંહાસન સાથે લાવ્યા, તેના ઉપર શ્રીહરિને બેસાડ્યા. બધા દરબારોએ શ્રીહરિને પોશાક અર્પણ કર્યો, ઘણી જ ભાવનાથી મહાપૂજા કરી, વિવિધ પ્રકારે ધૂપ દીપ વગેરે કર્યા, કપૂરથી આરતી કરી. તે પછી દરબારોએ સંતોની અને વર્ણિની પૂજા કરી, ચંદનની અર્ચા કરીને ફૂલના હાર પહેરાવ્યા અને બધાને વસ્ત્ર ઓઢાડ્યા. જેટલા દરબારો આવ્યા હતા તેમને ઘટે તેમ પરસ્પર પહેરામણી કરી. જેને પહેરામણી આપવી ઘટે તેને તે આપી. આસપાસના પ્રદેશમાંથી જે હરિભક્તો આવ્યા હતા તેમને શ્રીહરિની પૂજા કરી. પર્વતભાઈ આદિ અપાર હરિભક્તો આવ્યા હતા, તેમના નામ ગણાવું તો પાર આવે તેમ નથી. સ્વામી કહે છે કે પર્વતભાઈ આદિ આજુબાજુના ઘણા બધા ભક્તો આવ્યા હતા. બધાએ દરબારોએ મહારાજની પૂજા કરી અને કપૂરથી આરતી ઉતારીને દરબારોએ સંતોની વર્ણિની પૂજા કરી, ફૂલના હાર પહેરાવ્યા અને દરેકને વસ્ત્ર ઓઢાડ્યા. જેટલા દરબારો હતા એને ઘટે પર પહેરામણી કરી. આ છે ને સંતોની પૂજા થાય એટલે પૂજન કરીને તરત એને ધોતિયા ઓઢાડે. આ રિવાજ
સત્સંગની અંદર પહેલેથી ચાલતો આવે છે. હવે આપણે પધરામણીનો રિવાજ, ગુજરાત છે એ બધા પ્રદેશોમાં પધરામણીનો રિવાજ રહ્યો, પણ હજુ કચ્છમાં રિવાજ ચાલુ છે. સંતો જ્યારે પધરામણીએ જાય ને ત્યારે ગુજરાતની પધરામણી થોડીક જુદી હોય. ગુજરાત બાજુ બીજે બધે પધરામણી અહીંયા આપણે કરતા હોય તો એની પદ્ધતિમાં એમ હોય કે પધરામણી કરે, ઠાકોરજીનો થાળ હોય, સંતો એને ધરાવે, ઠાકોરજીને આરતી કરે, બે વાત કરે, કીર્તન ગાય, સમય હોય તો 5-10 મિનિટ ભગવાનની વાતો કરે અને પછી સંતો વિદાય થાય. હરિભક્તો ઠાકોરજીનું સંતોનું પૂજન કરે. કચ્છની અંદર એવો રિવાજ, પધરામણી હોય ને ત્યારે પોતાના પરિવારજનો બધાને બોલાવે. આજે જેને ઘેર પધરામણી હોય તો એ પધરામણી એવા ટાઈમે ગોઠવે કે જે ટાઈમે એના પુત્ર પરિવારના બધા સભ્યો, એટલું નહીં આજુબાજુની અંદર દૂર દૂર રહેતા હોય, 25-25, 30-30, 40-40 માઇલ દૂર રહેતા હોય એવા તમામ પોતાના રિલેટિવ્સને ભેગા કરવાના. એને ઘેર પધરામણી કરવા જાઓ એટલે એક ભક્તિયજ્ઞ જેવું થઈ જાય. અને પધરામણી કરવાની એક વચનામૃત વાંચવાનું લગભગ 1.25 કલાકનો ટાઈમ થઈ જાય એક પધરામણીમાં. ગુજરાત જેવી પધરામણી કરીએ તો એને લાગે જ નહીં પધરામણી થઈ હતી સંતોની. એટલે એટલા બધા ભેગા થાય, પછી બધાય માટે પાછો પ્રસાદ બનાવ્યો હોય, એ ધરાવેલો બધાને પ્રસાદ દેવાનો, વચનામૃતની વાત કરવાની, કીર્તન ગાવાના, થાળ બોલવાનો, પછી સંતોને ઠાકોરજીનું પૂજન કરીને જેને ઘેર સંતોએ પધરામણી કરી હોય ને એ બધા સંતોનું પૂજન કરે. પૂજન કરીને સંતોને કે ધોત્યું લાયા છો, એટલે સંતોને રિવાજ એવો કે ધોત્યું લઈને જ જઈએ, એક ધોત્યું ઓઢાડાય એવું. એ પછી બધા સંતોનું પૂજન કરીને દરેકને ધોત્યું ત્યાં સેવારૂપે ધોતિયા મૂકે, ધોતિયાની સેવા મૂકે, ઠાકોરજીને ભેટ મૂકે, સંતોને ધોતિયાની સેવા મૂકે. પાછા જેટલા ઘેર બીજા સભ્યો આવેલા હોય એ બધાને શા માટે બોલાવે કે બધાને ભગવાનના સંતોના દર્શનનો લાભ મળે, દરેકને ભગવાનનું સંતોનું પૂજન ને ધોતિયા ઓઢાડવાનો લાભ મળે. એટલે પાછા એ બધાએ ઠાકોરજીનું પૂજન કરે, સંતોનું પૂજન કરીને ધોતિયા ઓઢાડે અને ધોતિયા ઓઢાડીને સંતોની વાતો કથા વાર્તા બધાનો લાભ લે. આ રિવાજ સત્સંગમાં પહેલેથી ચાલતો, પછી આપણે અત્યારે ફેરફાર થઈ ગયો, એટલો ફેરફાર કર્યો, પૂજન કર્યું એમાં ધોત્યું આવી ગયું. પણ કચ્છની અંદર કચ્છના હરિભગત હોય તો ધોત્યું ગોતે જ તમારે ભાઈ. ધોત્યું એટલે એક આટલું આ પછી આ ખેસ જેવું હોય ને એને અમે વાળીને ગળી વાળીને મૂકી રાખીએ, એટલે કે આમ ખભે મૂકે ચાંદલો કરે, બીજા સ્વામીના ખભે મૂકે ચાંદલો કરે, ત્રીજા સ્વામીના ખભે મૂકે ચાંદલો કરે, એ ધોત્યા ઓઢાડે ઘેર પૂજા કરે તે. રસોઈ દે ત્યારે પણ જૂના રિવાજ પ્રમાણે સંતોને રસોઈ અને રસોઈ આપ્યા પછી સંતોને પાછા ધોત્યા ઓઢાડે. અહીંયા આગળ હજુ અમેરિકામાં કહું છું ને કે ઘણા એક બે ભક્તો એવા છે કે રસોઈ દે પછી સંતોનું પૂજન કરવા આવે, પૂજન કરે ત્યારે ધોત્યા ઓઢાડે પૂજન કરીને, અને ધોત્યું ઓઢાડે ને પૂજન કરે જમાડ્યા પછી. એવા 2-5 ભક્તો આવે છે અહીંયા આગળ ઘણી વખત. એ જૂની પરંપરા આપણે અત્યારે થોડી મોડર્ન કરી દીધી, પણ જૂની પરંપરા બે ચાલે. પૂજન થઈ ગયું એટલે થઈ ગયું, એમાં ધોત્યું આવી ગયું, બધું આવી ગયું. કારણ કે ઘણીક વખત અમારે ધોત્યા ગોતવા ક્યાં જવું, પૂજન કર્યું, તમારી ભાવના હોય સંતોને પૂજન ને ધોત્યા બે ઓઢાડી દીધા એટલે આવી ગયા. પણ પ્રણાલિકા આવી ચાલી આવે એટલે અહીંયા આગળ સંતોની પૂજા કરીને બધાને ધોત્યા ઓઢાડ્યા. સ્વામી કહે છે ત્યાં પર્વતભાઈ આદિ ઘણા બધા હરિભક્તો પણ આવ્યા હતા, એ બધાના નામ ગણાવું ને તો પાર આવે એવો નથી, એટલા બધા હરિભક્તો આવ્યા હતા. મોમતી નહીં બોતર હાઈ, હરિજન નામ લિખે સબ તાઈ, કોટી બાત મેં એ કહી બાતા, કોટી બાત મેં એ કહી બાતા, લિખત લિખત ન અંત હી આતા, લિખત લિખત ન અંત હી આતા. મારી બુદ્ધિ એટલી બધી વિશાળ નથી. હવેના જે સ્વામીના શબ્દો છે ને એ બધા બહુ સરસ છે, આપણને બધાને છે ને હૃદય પ્રકાશના ટકોરા મારે એવા છે. મારી બુદ્ધિ એટલી બધી વિશાળ નથી,
આટલો મોટો ગ્રંથ લખવાવાળા મહાપુરુષ એવું કહે છે, મારી બુદ્ધિ એટલી બધી વિશાળ નથી. અને જે બધા હરિભક્તોના નામ લખી શકે, મારી બુદ્ધિ એટલી બધી નથી કે હું બધા હરિભક્તોના નામ લખી શકું. કરોડો વાતની એક જ વાત છે કે લખતા લખતા પણ તેનો અંત આવતો નથી. જો બુદ્ધિનો વેગ ગરુડના વેગ જેવો હોય તો પણ શ્રી હરિના ચરિત્રનો પાર આવવાનો નથી. શ્રી હરિ જેટલી શ્રદ્ધા આપશે તેટલું લખાશે. સ્વામી કહે છે, બુદ્ધિનો વેગ ગરુડના વેગ જેવો હોય તો પણ હરિભક્તો કે આ ચરિત્રો શ્રી હરિના છે અને યથાર્થ લખી શકાય એવી કોઈ મારી કેપેસિટી નથી. ભગવાન મને જેટલી શ્રદ્ધા આપશે એટલું મારાથી લખાશે. કેટલું બધું ભગવાનનું કરતાપણું! એટલો મોટો ગ્રંથ લખવાવાળા મોટા પુરુષ એ વારે વારે એક જ વાતને દોહરાવે છે કે મારી બુદ્ધિ વિશાળ નથી, મારી અંદર કાંઈ નથી, મારી અંદર કાંઈ નથી. ત્યારે આપણને એવું અજ્ઞાન નથી લાગતું કે આપણે કશું જ આમાંનું કરોડમાં ભાગનું એ સત્સંગમાં કાંઈ કર્યું નથી ને કરશું પણ નહીં. અમે સંતોન, તમે હરિભક્તો, કોઈ ગુરુજી જેવા મોટા પુરુષો, કોઈક એવા ભગવાનના એવા સંતો ભક્તો જે કરે, પણ મારી ને તમારી ગણતરી કરીએ તો આપણામાં કેટલાય એવા હશે, કેટલાય એવા હશે, હશે એવું નથી કહેતો કે નહીં હોય. એવા સંતો પણ છે ને એવા ભક્તો પણ છે કે જે રાત ને દિવસ સત્સંગને અર્થે એવો ને એવો દાખલો કરતા હોય છે. કદાચ આપણી નજરની સામે પણ ન હોય, કદાચ એ આ સમાજની વચ્ચે ન પણ દેખાતા હોય, પણ એનો દાખલો બહુ જબરો હોય એવું પણ હોય. સમયાંતરે એના ફળ આપણને દેખાય. સમયાંતરે એવા સંતો ઘણી બધી મહેનત કરીને ઘણું બધું ઘણા સંતો ભક્તો કરતા હોય છે. આપણે પણ યથાશક્તિ મહેનત કરતા હોઈશું, પણ જે આ પુરુષોએ મહેનત કરી, આટલી મોટી ઉંમરે આટલો મોટો ગ્રંથ લખવા માટેનું સાહસ કરવું એ જ મોટી વાત છે. પણ મોટામાં મોટી વાત કે આટલો મોટો ગ્રંથ લખ્યા, લખતા લખતા અથવા લખતા પહેલાં અથવા લખ્યા પછી એક જ વાતની દોરી પકડી રાખી છે કે મારી બુદ્ધિ વિશાળ નથી. આપણે તો કોક થોડીક સલાહ કોઈકને દઈ દીધી ને કોઈકને આમ થોડું એ પાછું ક્યાંકથી લઈને દીધું હોય. આપણે કોઈને સલાહ દઈએ એ કોક પાસેથી લઈને દીધી હોય, શાસ્ત્રમાંથી લઈને દીધી હોય કે કોઈકનો અનુભવ લઈને દીધી હોય. આપણી તો કંઈ હોય જ નહીં એમાં, તો પણ આપણને લાગે કે હું કેટલો બુદ્ધિવાળો છું ને કેટલો કાર્ય કરશું ને કેટલી મારી અંદર આવડત છે. અને આ મોટા પુરુષોને કાંઈ નહીં, કશું જ નહીં. આપણે જો આ મોટા પુરુષોના જેટલા સુખિયા થવું હોય ને તો રોજ પોતાની જાતને શૂન્ય કરતાં શીખવું, રોજ પોતાની જાતને રોજ ડેલી આને સમજાવવું કે ભાઈ તું ગમે એટલો હોશિયાર હોઈશ ને, ગમે એટલો હોશિયાર હોઈશ ને, તો આ જેવા મોટા પુરુષો છે ને એના જેટલું તો નથી જ. સ્વામી કહે છે, મારી બુદ્ધિ વિશાળ નથી, તો વિશાળ બુદ્ધિ વિના આવડો મોટો ગ્રંથ લખાય? આમ ચાલુ કરે કલમને, આમ લખાય, લો લખો જ ખરા, એક કાગળ તો ભરો, એક કાગળ ઊન તમે આમ ભરી તો જોઈએ, કાલો કાગળ પેન આપી દે આપણને, અને એક ચરિત્ર આપણને, એક ચરિત્ર પણ વાંચવા આપી દે કે આ ચરિત્ર છે, લો અને એનું એનું પદ્ય બનાવીને લખો. ન લખી શકાય, શક્ય નથી. સ્વયં ભગવાન જ્યારે સંકલ્પ કરે છે, સ્વયં ભગવાન જ્યારે ભળે છે અને એવું એવું પાત્ર શુદ્ધ હોય છે, એમાં ભગવાન પ્રવેશ કરીને જ્યારે લખાવે ત્યારે લખાય છે. પણ વારે વારે સ્વામી એક જ વાત કરે છે કે મારી અંદર કોઈ બુદ્ધિ નથી, ભગવાન જેટલી શ્રદ્ધા આપશે એટલું લખાશે. શ્રદ્ધાના આપવાવાળા પણ ભગવાન છે. આપણે શું થાય, થોડુંક કરીએ તો એ શ્રદ્ધા જે હોય એ શ્રદ્ધાને આપણે આપણી ગણી લઈએ છીએ. ના, શ્રદ્ધા પણ મહારાજ આપે છે. આપણે તો સંકલ્પ કરીને ચાલવા માટેનો આમ સંકલ્પ કરીને પ્રયત્ન કરીએ ત્યાં શ્રદ્ધા મહારાજ ભેળવે એટલે ચલાય, ચાલ્યા પછી એનું પરિણામ દેખાય એટલે એમાં વિશ્વાસ આવે, કામ કરીએ એટલે આમ થાય, પણ બધું જ ભગવાન આપે છે. સ્વામી કહે છે, મનોરથ મન કરત અતિ ચરિત્ર હરિ કે કહત, બાત હરિ કે હાથ મે નિર્વિઘ્ન રહત, બાત હરિ કે હાથ મે નિર્વિઘ્ન રહત, વિઘ્ન આત નહીં વારહી
એક પલ કે આત નિર્વિઘ્ન રહેનો દુર્લભ હે, નિર્વિઘ્ન રહેનો દુર્લભ હે, વેર વેર સોચાત, વેર વેર સોચાત. શ્રી હરિના ચરિત્રોને કહેવાને માટે હું મારા મનમાં ઘણા જ મનોરથોને કરું છું. સ્વામી કે મને બહુ વિચારો આવે છે, મહારાજના ચરિત્રો મારે લખવા છે, બીજાને કહેવા છે, આવો મને બહુ ઉત્સાહ છે. અને આવો ઉત્સાહ રાખવામાં કોઈ ગુનો નથી. મહારાજના ચરિત્રો બીજાને કહેવા, સંભળાવવા, મોટા પુરુષોના મહિમાની વાતો કહેવી, સાંભળવી, બીજાને સંભળાવવી, એની અંદર કોઈ ગુનો નથી. એ તો કર્યા જ કરવું જોઈએ. કારણ કે ગુણાદિતાનંદ સ્વામીએ કીધું છે, મહિમાની વાતો નિરંતર કર્યા કરવી, ભગવાનના ચરિત્રોની વાતો નિરંતર કર્યા કરવી. એમાં અંતર ન પાડીએ એટલું આપણું અંતઃકરણ, એટલો આપણો આત્મા અને બીજાનો આત્મા બળિયો જ થાય. જેટલો અંતર પડે એટલું કાચું પડે. સ્વામી કે મને બહુ મનોરથ છે, પણ બધી વાત તો શ્રી હરિના હાથમાં રહી છે. કારણ કે શ્રી હરિની ઈચ્છા હોય તો જ નિર્વિઘ્ન રહી શકાય. વિઘ્નોને આવતા વાર નથી લાગતી, એક પલકવારમાં વિઘ્ન આવી શકે છે. નિર્વિઘ્ન રહેવું ઘણું દુર્લભ છે, જેને હું વારે વારે ચાહું છું. સ્વામી કે હું નિર્વિઘ્ન રીતે આ ગ્રંથને લખ્યા કરું એવું હું ઈચ્છું છું. કારણ કે સ્વામી આ ગ્રંથ લખતા લખતા ઘણી વખત બીમાર થઈ ગયા છે, એટલા બધા બીમાર થઈ ગયા છે, એટલા બધા બીમાર થઈ ગયા છે. હાથમાં કલમ લઈને સ્વામી બેસે ને તો એટલો બધો તાવ આવે સ્વામીને, કલમ હાથમાંથી પડી જાય. સ્વામીને લખવાનો ઘણો ઉત્સાહ હોય, તાવ હોય તોય સ્વામી લખતા હોય, પણ એટલી બધી અશક્તિ શરીરમાં આવી જાય કે કલમ પડી જાય. આ ગ્રંથ લખતા સ્વામીને ઘણો બધો તાવ આવેલો છે, ઘણી બધી બીમારી વચ્ચે આ ગ્રંથ લખ્યો છે. આવા મોટા પુરુષોનું ઋણ આપણે કેમ ચૂકવી શકીએ? આમ કલ્પના કરીએ કે તાવ આવતો હોય તોય જેને આ ગ્રંથ લખ્યો કોના માટે? કેવળ આપણા માટે. જો એને ન લખ્યો હોત તો આજે આપણે આ ચરિત્રોને કેવી રીતે જોઈ શકત? આપણો કેમેરો મહારાજ ઉપર આપણે કેવી રીતે ગોઠવી શકત? આ જો ગ્રંથ ન લખાયો હોત તો મહારાજમાં આપણને હેત કેવી રીતે થાત? એ મોટા પુરુષોએ આપણી ઉપર કેટલી મોટી દયા કરી. બસ એનો જે દાખલો છે ને એની બાજુ જોઈએ ને તોય આપણા અડધોઅડધ નહીં 90 થી 99 પ્રશ્નો સોલ્વ થઈ જાય. આ સત્સંગમાં આપણને કોઈ પ્રશ્નો થયા કરતા હોય ને, કંઈક પ્રશ્નો થાય, આમ કેમ નહીં, આ કેમ નહીં, આ કેમ નહીં, આમ થવું, આમ કરવું, આવું બધું જે થયા કરતું હોય ને, એ 99 પ્રશ્નોનું સમાધાન ફક્ત આ મોટા પુરુષોનો દાખલો છે. એનો દાખલો જોઈએ ને ત્યાં જ કશું કોઈ પ્રશ્ન કરવા જેવો રહે જ નહીં. આપણને શું અધિકાર કે આપણે કોઈ પ્રશ્ન કરીએ? આપણે કર્યું છે શું એવું મોટું તે આપણે પ્રશ્ન કરીએ? આજે મોટા મોટા કરીને ગયા, એના દાખલા બાજુ જોઈ, બસ બીજું કાંઈ નહીં. એના દાખલાનો વિચાર, એના જેટલો દાખલો આપણાથી નહીં થાય, ક્યારેય નહીં થાય. મને તો નથી લાગતું કે થાય. સમર્થ હોય, શ્રદ્ધાવાળા હોય, ભગવાનની આપેલી શ્રદ્ધા હોય, તમને તમે કરી શકો, એટલો દાખલો આપણાથી નહીં થાય. એટલી સેવા પણ આપણાથી સત્સંગની નહીં થાય, પણ એટલી સેવા ચોક્કસ કરીએ કે જે મોટા મોટા થઈ ગયા અને જે અત્યારે મોટા મોટા પુરુષો છે એનો દાખલો છે ને એને વિચાર કર્યા કરીએ. એ બહુ મોટી સેવા છે. એના દાખલાનો વિચાર એ જ મોટી સેવા છે. કારણ કે વિચાર કરતાની સાથે આપણને કલ્યાણના માર્ગે ચાલવાની શક્તિ આવે. માટે વિચાર બહુ મોટી વાત છે. મોટાનો દાખલો બહુ વિચાર્યા કરવો. સ્વામી કે નિર્વિઘ્ન રહેવું બહુ દુર્લભ છે. હું વારે વારે ઈચ્છું છું કે બધું નિર્વિઘ્ન રીતે પૂરું થાય, પણ તો એ ભગવાનના હાથની વાત છે. હરિભક્તો, સંતો અને ધર્મકુળ મને જેટલી સહાય કરે છે તે બધાનું મૂળ શ્રીહરિ છે. કેમ જે શ્રીહરિ જ તેમાં રહીને જેટલી સહાય કરાવે તેટલી સહાય તેઓ કરે છે. સંતોની અને શ્રીહરિની જેટલી ઈચ્છા હોય તેટલું આ ગ્રંથનું લખાણ થઈ શકે. આ બધું તેમના હાથની વાત છે, મારા હાથમાં કોઈ વાત નથી. સ્વામીને કરતાપણું તો જુઓ, સંતોની અને ભગવાનની ઈચ્છા જેટલી હોય એટલું આ ગ્રંથનું લખાણ થઈ શકશે, અને એ બધું જ એમના હાથની વાત છે, મારા હાથમાં કોઈ વાત નથી. આટલું બધું જ્યારે આસરાનું સ્વરૂપ કેટલું પાકું હોય
એ સ્વામીના જીવનમાંથી શીખવાનું. સ્વામીનો તો હું વારે વારે આ ગ્રંથ જ્યારથી વાંચું છું, સાંભળું છું, એની અંદર સતત જ્યારે સ્વામી આમ થોડાક તરંગો જાય અને તરત જ કરતાપણું, તરત જ શૂન્યભાવ, તરત જ આશરો મહારાજનો, સંતોનો, આ બધી વાત કરવા લાગે છે. તમે જોજો, થોડુંક જશે તરત પાછા રિપીટ કરશે એ વાતને. સ્વામીએ આવી વાતોનું રિપીટેશન આ ગ્રંથમાં ઘણી બધી જગ્યાએ કરેલું છે, ઘણી બધી જગ્યાએ કરેલું છે ભગવાનના કરતાપણાનું. કારણ કે સ્વામીએ બહુ મોટી ઉંમરે સાહસ કર્યું હતું. આટલી મોટી ઉંમરે આવડું મોટું સાહસ કરવું એટલે એમાં તો ભગવાનનો સંપૂર્ણ ભરોસોનો આશરો રાખીને કરતા હોય ત્યારે જ થાય, બીજાથી થાય પણ નહીં. સ્વામી કહે છે, મારા હાથમાં કોઈ વાત નથી. હરિજન સંત ધર્મ કુલ હી તાકે, મે બની રહે હું મજૂર વાંકે, મજૂર કુહર્ષ શોક ન કાઓ, મજૂર કુહર્ષ શોક ન કાઓ, ધર્મ કુલ સંત ધની શો રહાઉ, ધર્મ કુલ સંત ધની શો રહાઉ. હરિભક્તો, સંતોને ધર્મકુળે ત્રણનો હું મજૂર બનીને રહ્યો છું, મજૂર છું. સ્વામી કે આ સત્સંગનો મજૂર છું. હવે મજૂરને કાંઈ કોઈ ફરિયાદ હોય, આપણને જેટલું બધું પ્રશ્નો, જેટલું બધું મગજ બહુ દોડે ને બહુ પ્રકારના વિક્ષેપો બધું હૃદયમાં બધું છે ને, અને સત્સંગમાં આમ નથી ને આ નથી ને આ નથી ને આમ હોવું જોઈએ ને આમ થવું જોઈએ ને આવું બધું જે આપણને થાય ને, હા, કંઈક સારું વિચાર, કંઈક સારું વિઝન, કંઈક સારું એવું સર્જન કરીએ સત્સંગમાં કે જેનાથી વધારે લોકો સત્સંગનો લાભ લઈ શકે, મહારાજનો લાભ લઈ શકે, કથાવાર્તાનો લાભ લઈ શકે, એ બધું બરાબર છે. પરંતુ ઘણી એક વખત આપણે આપણા અંતરની અંદર એવા પ્રશ્નો ઘૂંટી ઘૂંટીને આપણે સત્સંગમાંથી પાછા પડતા હોઈએ છીએ. ઘણી એક વખત શરૂઆતમાં સત્સંગમાં ઘણા આગળ જઈએ, પછીથી હૃદયમાં વગર કામના, જ્યાં આપણી કેપેસિટી નથી, જે આપણને સોંપેલું ના હોય, જ્યાં આપણી જવાબદારી ના હોય, જે આપણી સ્થિતિની બહારની વાત હોય, એવી વાતોને અંતરમાં ઘૂંટીને કરતાપણાના માન હેઠળ ઘણી વખત એવા પ્રશ્નો ગૂંચવીએ, હૃદયમાં એવા ગૂંચવીએ, આપણે જ પાછા પડીએ, આપણે જ પાછા પડીએ. મજૂર થઈને રે. સ્વામી કે હું તો હરિભક્તો સંતોને ધર્મકુળ ત્રણનો મજૂર બનીને રહ્યો છું. મજૂરને તો કામ જ કરવાનું હોય, સફળતા કે નિષ્ફળતામાં મજૂરને કાંઈ હર્ષોક હોય નહીં. ધર્મકુળને સંતો મારા ધણી છે, તેઓ જ્યાં સુધી મજૂરી કરવા દેશે ત્યાં સુધી હું આ હરિચરિત્ર લખવાની મજૂરી કરતો રહીશ. આવા મજૂર આપણે થયા છે, સ્વામી જેવા સત્સંગના મજૂર થયા છે, સ્વામી જેવા આપણે બળદા સત્સંગના થયા છે. થોડુંક કરીએ ત્યાં કરતાપણાનું માન આવી જાય, ભગવાનને કરતા માનીએ, ભગવાનના મોટા પુરુષને કરતા માનીએ, ભગવાનના સંતો ભક્તોને કરતા માનીએ. જે કરતા માને બહુ હળવો રહે, બહુ જ હળવો રહે. જેને ભગવાનને કરતા માની લીધા ને, હળવો ફૂલ જેવો થઈ ગયો, એને ખબર છે કે મારાથી કશું જ થવાનું નથી, જે થાય છે મારાથી થાય છે. એક વસ્તુ છે કે જો કરતાપણાને વ્યવસ્થિત રીતે સમજીને સ્વીકારવામાં ના આવે તો આળસુય થઈ જાય. ઘણી વખત આળસુ થઈ જાય. ભગવાન ભજન કરાવે તો થાય, ભગવાન તપ કરાવે તો થાય, ભગવાન સેવા કરાવે તો થાય, નહીં તો ના થાય. એમ નહીં, ઉત્સાહ ને ઉમંગ, પુરુષ પ્રયત્ન તો જોઈએ જ, પણ પુરુષ પ્રયત્ન દ્વારા થયા પછી કરતા મહારાજને માનવાના, એ થવું પડે. એ જો ના થાય તો નુકસાન થાય. એક માળી હતો, એને ચોરી કરી, ચોરી કરી એટલે પછી તો સોરી, એક બ્રાહ્મણ હતો, તે બગીચાની અંદર એક ગાય પેસી ગઈ, ગાય પેસી ગઈ બગીચામાં, એટલે બ્રાહ્મણને આમ બગીચાને બહુ સારી રીતે ઉછેરેલો અને ગાય પેસી ગઈ. એ ગાય પેસી ગઈને બ્રાહ્મણનો એ રોજ બગીચો થોડો કાંઈક ખાઈ જતી હશે, એટલે બ્રાહ્મણને થોડો ગુસ્સો આવ્યો, એટલે ગાયના મર્મસ્થાન ઉપર ઘા માર્યો ને, તે ગાય મરી ગઈ. ગાય મરી ગઈ એટલે ગૌ હત્યા લાગી.
એટલે યમદૂતો બ્રાહ્મણને લેવા આવ્યા, ગૌ હત્યા લાગી એટલે બ્રાહ્મણને લઈ ગયા. એટલે બ્રાહ્મણને લેવા આવ્યા એટલે પહેલાં તો બ્રાહ્મણને ઉપાડવા ગયા, એટલે બ્રાહ્મણ પાછો થોડો મંત્રવાળો હતો એટલે પૂછ્યું, ભાઈ કેમ તમે આવ્યા? તો કે તમને લેવા આવ્યા છે. કેમ? તો કે મેં તમે ગાયને મારી એટલે. બ્રાહ્મણ ભણેલો હતો વિદ્યાનો. બ્રાહ્મણ કે ગાયને મેં નથી મારી, ગાયને મારા હાથના દેવતા ઇન્દ્રએ મારી છે. કારણ કે મારા હાથ તો કશું કરવા સમર્થ નથી. જો ઇન્દ્રિયોના દેવતા ઉઠી જાય તો ગણાના હાથના દેવતા ઉઠી જાય, પેરાલિસિસ થઈ જાય તો હાથ કાંઈ કરી નથી શકતો. હાથ તો દેખાય જ છે પણ દેવતા ઉઠી ગયા, ઇન્દ્રદેવ જતા રહ્યા હોય તો કાંઈ ના થાય. કાન તો આના જ છે પણ કાનના દેવતા ઉઠી જાય તો કાંઈ ખબર ના પડે. આંખ આની આ જ છે પણ આંખના દેવતા ઉઠી જાય તો કાંઈ ખબર ના પડે. તો એવી રીતે હાથ, આ મારા હાથે ગાયને કાંઈ નથી કર્યું, મને સજા ના હોય એ તો ઇન્દ્રએ કર્યું છે. એટલે સજા કોને આપો? ઇન્દ્રને. યમદૂતો પહોંચ્યા સ્વર્ગમાં. સ્વર્ગમાં ઇન્દ્ર રાજા બેઠા હતા. ઇન્દ્રને કે આલો કે તમારો વોરંટ નીકળ્યો છે. ઇન્દ્ર કે ભાઈ એવું તો હું મેં ગુનો કર્યો? તો કે તમે ગાયને મારી નાખીશ. ઇન્દ્ર કે હોય નહીં, મેં ગાયને મારી જ નથી. અહીં સ્વર્ગમાં ક્યાં ગાયો અહીં મારવા જવું, અને મારે ગાયને મારીને લેવાનું શું? યમદૂતો કે પણ તમે ગાયને મારી છે, ઓલો બ્રાહ્મણ એવું કહે છે તમે હાથના દેવતા છો. તો કે આ તો એના હાથ દ્વારા ગાય મરી છે, તો તમે એમની અંદર ભળ્યા ત્યારે ને એટલે તમે મારી છે એવું કહે છે. ઇન્દ્ર કે કામ કરો, જો એ એ એવું ના સ્વીકારે કે આ હાથ છે એ મારા છે કે હું છું એ હાથ રૂપે ના સ્વીકારે તો તમે મને લઈ જજો, પણ મને થોડો સમય આપો. યમદૂતો કે સારું. ઇન્દ્ર કે આલો મારી ભેગા, પણ તમે કાંઈ બોલતા નહીં કે દૂર ઊભા રહેજો. દૂર ઊભા રહ્યા. ઇન્દ્ર આવ્યા, વૃદ્ધ બ્રાહ્મણનું રૂપ લઈને ઇન્દ્ર આવ્યા. અને એ વૃદ્ધ બ્રાહ્મણનું રૂપ લઈને પેલા બ્રાહ્મણને ત્યાં જ આવ્યા. એના બગીચાની અંદર ફરવા લાગ્યા અને બગીચાના વખાણ કર્યા. પેલા વૃદ્ધ બ્રાહ્મણ રૂપે ઇન્દ્ર આવેલા ને બગીચાના વખાણ કરે, બહુ સરસ બગીચો છે, આ ફૂલ બહુ સરસ છે, આ બહુ સારી વેલી, આવી તો ક્યાંય જોઈ જ નથી, બહુ મહેનતુ વ્યક્તિ આ બધું તૈયાર કર્યું છે. ઓલો તો ખાટલે હૂતો હતો, એને જ ખબર નહોતી કંઈ કોઈ આવ્યું છે, પણ આજે બોલતા જાય બહુ મહેનતુ વ્યક્તિએ તૈયાર કરી છે. કોને કર્યું આ બધું? ત્યાં ઓલો બ્રાહ્મણ ઊભો થઈને કે એ બધું છે ને મેં કર્યું છે. કે તો ઇન્દ્રએ એવું કીધું વૃદ્ધ બ્રાહ્મણના રૂપમાં કે તમે કર્યું છે, પણ તમારા હાથ છે, તમારા હાથના દેવતા ઇન્દ્રએ આ બધું કર્યું છે. શું ઇન્દ્રએ કર્યું? કે ઇન્દ્ર થોડો સ્વર્ગમાંથી અહીં બધું કરવા આવે છે, હું જ કરું છું, જાત મહેનત કરું છું, આ મારા હાથ દ્વારા જ બધું થયું છે. ઇન્દ્ર પ્રગટ થઈને ઓલા યમદૂતોને કે ઉપાડલો કે આને, આવે ગાય મરી ગઈ તો ઇન્દ્રએ મારી, અને બગીચો સરસ થયો તો મેં કર્યું. જીવનો એવો સ્વભાવ છે, એની ગાફલતાથી કંઈક ભજન ના થયું, સેવા ના થઈ, તપ ના થઈ, મહારાજની ઈચ્છા, અને કંઈક સારું થઈ ગયું એ તો હું હતો એટલે થયું. કરતાપણું જબરજસ્ત પકડે છે. મોટા મોટા પુરુષો, મોટા મોટા ભક્તો જે પૂર્વે થયા આજે પણ છે, એના જીવનનો જો દોરો કાઢવામાં આવે ને, માળાના મણકામાં જેમ દોરો સોંસરો ચાલ્યો જાય ને, એના શ્વાસોશ્વાસની અંદર સતત એક વસ્તુ ઘૂંટાતી હોય કે મહારાજ જ કરે છે, મહારાજથી જ થાય છે, મહારાજ જ સર્વસમર્થ છે, એ ધારે છે, એ જ કરે છે, એ જ કરાવે છે, એ કરાવીને પાછા મારી ઉપર રાજી થાય છે, એ જ કરે છે. આવો જો સંકલ્પ, આવા જો વિચાર સતત રહે ને, તો અભિમાન નામની વસ્તુ જતી રહે, અહમ નામની વસ્તુ જતી રહે. અહમનો પડદો જેવો તૂટે તરત જ ભગવાનના દર્શન થાય. સૌથી કઠણમાં કઠણ, જોરમાં જોરદાર જો કોઈ પડદો હોય તો અહમનો છે. અહમનો પડદો તૂટી જાય એટલે મમત્વનો તૂટી જ જાય, માયાનો તૂટી જ જાય. સૌથી ઝીનામાં ઝીની, છેલ્લામાં છેલ્લી જો કોઈ માયા હોય તો એ અહમની છે. એ માયા તૂટે ત્યાર પછી પરમાત્માનું મિલન થાય છે, અને એ હૃદયમાં પછી મહારાજ અખંડ નિવાસ કરીને રહે છે. મહારાજે પ્રથમના 56માં વચનામાં કીધું, ભગવાન એની ભક્તિને વશ વર્તતા હોય તો પણ ક્યારેય પણ એને અભિમાન ના આવે કે ભગવાન મને આટલા વશ છે. મારી ભક્તિથી ભગવાન મને વશ નથી થયા,
ભગવાન મને કૃપાથી દર્શન આપે છે. મેં આટલા બધા કીર્તનો ગાયા, માની લો બ્રહ્માનંદ સ્વામીના 108 કીર્તન કોઈ રોજ ગાય તો 6 મહિનામાં ભગવાન દર્શન દે. વચનામૃતના કોઈ 100 પાઠ કરે, 100 પાઠ બહુ પ્રેમથી જો પાઠ કરે તો ભગવાન એને પ્રત્યક્ષ દર્શન આપે ને એને લેવા આવે. આવી બધા વરદાનો આપણા મોટા સંતો કહે છે કે આવા વરદાનો છે, અને એવા અનુભવો પણ ઘણા ભક્તોને સંતોને થાય છે. પરંતુ એ કર્યા પછી જો આપણે એવો વિચાર કરીએ કે મેં 108 કીર્તન ગાયા ને એટલે ભગવાને દર્શન દીધા, ના એટલે નહીં. મહારાજ તો કેવળ દયાથી જ મળ્યા, દયાથી જ આપણી પાસે. હું આવું કરું છું એટલે ભગવાન મારી પર રાજી થાય જ ને, મોટા સાધુ મારી પર રાજી થાય જ ને, ના. એ કરવાથી રાજી નથી થયા, એ કરવાનો બુદ્ધિયોગ પણ એમને જ દીધો છે. એ કર્યા પછી જે રાજીપો બતાવે છે એ આપણી ઉપર એમની કૃપા છે. બાકી એ કરવાની શક્તિ પણ એમને જ આપી છે, ચલાવવાની શક્તિ પણ એમને જ આપી છે. અમે આ જે કથા વાર્તા કરતા હોઈએ, સત્સંગમાં વિચરણ કરતા હોઈએ, સત્સંગના કંઈ કાર્ય કરતા હોઈએ, મહારાજને ગુરુજીની કૃપાથી હવે એ કરતા હોઈએ ને, પછી ગુરુજી બહુ રાજી થાય, બહુ સરસ, અમારે આ સાધુ બહુ સારું કામ કરે છે, આ બહુ સરસ હરિભક્તોને આ કરાવે છે, આ કરાવે છે. પણ એને કાંડું ઝાલી અને આ સંસારમાંથી કાઢી નહીં લીધા જ ના હોત, તો લીધા હોત પણ પછીથી જે પ્રકારથી જે કંઈ આપવું જોઈએ બધું દીધું જ ના હોત, જે પ્રકારથી જે જે જગ્યાએ જે જે કાર્ય માટે જ્યાં જ્યાં જોડવા ઘટે ત્યાં જોડ્યા જ ના હોત, અને જોડ્યા પછી પણ એનો ઉપાય ના બતાવ્યો હોત તો શું થાત. ભગવાનને મોટા એકદમ અદ્રશ્ય ભાવે કરતા હોય છે, કરે છે બધું એ પણ અદ્રશ્ય ભાવે, અને એ અદ્રશ્ય ભાવે કરે છે છતાં પણ એને જે જોવે છે એ જ વાસ્તવિક ભગવાન અને મોટાને રાજી કરી શકે છે. એ અદ્રશ્ય ભાવે બધું જ કરે છે, દેખાતું કાંઈ નથી, દેખાય છે છતાં નથી દેખાતું, નથી દેખાતું છતાં દેખાય છે, એવું અચરજકારી કાર્ય હોય જે કોઈને ખબર ના પડે, કોઈને ખબર ના પડે. ચાહે આપણે ભગવાનની ભેળા, ભગવાનના મોટા પુરુષો ભેગા હજારો વર્ષો રહીએ તો પણ એ અકડના અકડ જ રહે છે, એટલે એને અકડ મૂર્તિ કહેવાય છે, કોઈ દી કડાય નહીં. અને જો કડાવવું હોય તો પછી એ ભગવાનને મોટા એવા રહે જ નહીં, એને કડાવવું જ નથી, એટલે કોઈ દી કડાય નહીં, અદ્રશ્ય ભાવે રહે. ગુરુજી કેટલું બધું એમના આશીર્વાદથી ને એમની કૃપાથી જ કેટલું બધું કરાવે ને કેટલું બધું થતું હોય, પણ ગુરુજી કોઈ દિવસ એમ નહીં કે મારી કૃપા, કોઈ સંતને આજ સુધી એવું નહીં કીધું હોય, કોઈ ભક્તને નહીં કીધું મારી કૃપાથી તું આટલો બધો આગળ છે, એમ કહેશે કે ઓહો આ તો મહારાજનું દીધેલું છે, તને આ તો મહારાજે તને આપ્યું છે. હવે એકાંતમાં બહેન વિચારે ને હવ હોઉં ત્યારે ખબર પડે કે મહારાજે મને દીધું હોત તો જન્મ્યો તે દીનું હોવું જોઈએ ને. જો મહારાજનું દીધેલું હોય તો જન્મ્યા તે દીના હોય ને, પણ મહારાજે દીધું છે પણ મોટા સાધુમાં રહીને દીધું છે. આખરે લાઈન તો ત્યાં જ પહોંચે. સ્વામીએ શું કીધું, મારી ઉપર સંતો જે કૃપા કરે છે, બીજા ભક્તો કૃપા કરે છે, બધી ભગવાન જ કરે છે પણ વાયા કરે છે. પણ સ્વામીની દ્રષ્ટિ ઠેક મહારાજ સુધી પહોંચેલી છે, પણ મહારાજનો સ્વામી અહીં મહિમા કહે છે કે મહારાજ થકી બધું થાય છે તો પણ વચ્ચે સંતો ભક્તો એને લેતા જાય છે, એના થકી મારી ઉપર કૃપા છે, એ જ મારા ધણી છે, ભગવાનને ભગવાનના સંતો એ જ મારા માલિક છે. મજૂરી કરન દેવે જ્યાં લગહી, ચરિત્ર મજૂરી કરની હે ત્યાં લગહી, થોરે ભાગ્ય કો મજૂરી એસા, થોરે ભાગ્ય કો મજૂરી એસા, કોટિ જન્મ ન મિલત તેસા, કોટિ જન્મ ન મિલત તેસા. તેઓ જ્યાં સુધી મજૂરી કરવા દેશે ત્યાં સુધી હું આ હરિચર ચરિત્ર લખવાની મજૂરી કરતો રહીશ. જેના થોડા ભાગ્ય હોય તેને કરોડો જન્મ જતા રહે છતાંય હરિચરિત્ર લખવા રૂપી મજૂરી મળતી નથી. થોડા ભાગ્યવાળાને આવી મજૂરી ના મળે. આ સત્સંગની જેને મજૂરી મળી, સત્સંગના માલિક થઈ નથી રહેવાનું, સત્સંગના મજૂર થઈને રહેવાનું છે. માલિક તો મહારાજ ને મહારાજના મોટા અનાદિ મુક્તો એ માલિક,
આપણે ના મજૂર છીએ, મજૂર પાસે કોઈ લેંગ્વેજ ના હોય, મજૂર પાસે તો ડુ એન્ડ ડાય, કરવું ને મરવું, મારે શું કરવાનું છે, મારા માલિકનો શું આદેશ છે, બસ મજૂર પાસે આ જ ભાષા હોય, મજૂર પાસે આટલી જ બુદ્ધિ હોય, મારા માલિકનો આદેશ એ જ મારે કરવાનું છે, મારો માલિકનો સંકલ્પ એમાં જ મારે ઓગળવાનું છે, મારા માલિકનો જે વિચાર એમાં જ મારે જીવવાનું છે, મારા માલિકની જે અંગુલી નિર્દેશ એ દિશામાં જ મારે ચાલવાનું છે, મારા માલિકની જે સ્ટોપ સાઇન ત્યાં જ મારે ઊભું રહી જવાનું છે. આવું જેને વિચાર રહે એ સત્સંગનો સાચો મજૂર છે. આપણે જ્યાં સુધી આવા મજૂર નહીં થઈએ સત્સંગના, ત્યાં સુધી આપણને યથાર્થ મહારાજનું સુખ નહીં આવે. આવા મજૂર થઈ જઈશું ને ત્યારે હૃદયની અંદર પ્રકાશ મધ્ય મહારાજ ઓટોમેટિક આવી જવાના, એ છૂટવા સમર્થ નહીં થઈ જાય. જે યથાર્થ મજૂર છે, જે યથાર્થ મજૂર છે એના હૃદયમાં રહેવાનું શ્રી હરિને મંજૂર છે. જે પાક્કો મજૂર છે આ સત્સંગનો, એના હૃદયમાં ભગવાનને રહેવાનું મંજૂર છે. ભગવાન એના હૃદયમાં રહે છે, ભગવાનના મોટા પુરુષ એના હૃદયમાં અખંડ રહે છે, એટલે એના હૃદયમાં એકાંતિક ધર્મનો આવિર્ભાવ અખંડ રહે છે, એટલે એની તમામ ક્રિયાઓમાંથી એકાંતિક ભાવ સદાયને માટે ઝરતો રહે છે, સદાય ઝરતો રહે છે. એવો એ આત્મા થઈ જાય. સત્સંગના મજૂર થઈને રહીએ વાલા ભક્તો, મજૂર થઈને ઓમ તમે બે, તમે દાન કરતા હો કરોડોનું, તોય પણ મજૂર છીએ આપણે. આપણે બધું મહારાજ માટે કરીએ છીએ. અમે ગમે એટલા વ્યવહાર કરતા હોઈએ, ગમે એટલું બીજું આ લોકની ગમે એટલી મોટપ મળતી હોય, પ્રતિષ્ઠાઓ મળતી હોય, એવી ક્રિયાઓ કરવી પડતી હોય સત્સંગની સેવા માટે, જે કાંઈ કરવું ઘડતું હોય, પણ છીએ સ્વામિનારાયણના મજૂર, છીએ મોટા સાધુના મજૂર. જો મજૂર થઈ જઈશું ને તો સત્સંગમાં જીવવાની બહુ મજા આવશે. જો સત્સંગના મજૂર થઈ જઈશું ને, મજૂરને વળી સીટ હોતી હશે, મજૂરને વળી આસન હોતા હશે, મજૂરને વળી હાર કે તોરા હોતા હશે, મજૂરના વળી સન્માન હોતા હશે. કોઈ જગ્યાએ જોયું છે મજૂરના સન્માન? પંચમહાલના પેલા મજૂર પેલા રોડ ઉપર રોડ કરવા આવતા હોય, મકાનોને સિમેન્ટને ઈંટોથી આખા મકાનો બનાવતા હોય, તમે જો એ મજૂરો આવે તે તમારે સિમેન્ટ રેતીના કેટલા બિલ્ડિંગો એને બનાવવાના, મોટા મોટા હો હો માળના પચ્ચા પચ્ચા માળના બિલ્ડિંગો એને બનાવવાના, પણ એકેય બિલ્ડિંગને રૂમમાં એને કોઈ દી હોવાનું ખરું? કોઈ દિવસ એને મોટા મોટો રાજમહેલ બનાવ્યો હોય એ મજૂરોએ, પણ એને ન્યા સુવાનું ખરું? એ મહેલની અંદર એક દિવસ રોકાવાનું ખરું? એને તો ઝૂંપડામાં જ હોવાનું, ઝૂંપડામાં રહેવાનું. એ મજૂર કોઈ દી ફરિયાદ એવી કરે, આવડો મોટો મહેલ અમે બનાવ્યો અને અમારે હોવાનું જ નહીં? ભાઈ મજૂરી મળી ગઈ ને, બસ મજૂરને મજૂરી મળે. એમ આપણે સત્સંગના મજૂર થઈએ, ભગવાન ભગવાનના મોટા પુરુષો સંતો ભક્તોનો રાજીપો રૂપી મજૂરી મળી ગઈ, કામ પૂરું થઈ ગયું. મેલ આપણા માટે નહીં, આપણે તો મેલ ચંતરની અંદર મહેનત કરી લેવાની, મજૂર થઈ જવાનું. મજૂર થશે ને એને નિર્વિઘ્ન રીતે અંતિમ શ્વાસ સુધી આ સત્સંગ નભાવી શકશે. જે મજૂર નહીં રહે, અથવા અડધો મજૂર હશે ને અડધો માલિક હશે, અડધો મજૂર અને અડધો માલિક, એટલે સમજવાનું અડધું અંગ મરેલું અને અડધું અંગ જીવતું. 70% મજૂર હોય અને 30% આપણે માલિક થયેલા હોઈએ સત્સંગના. માલિક હોય ને એ હક કરે, મારે આમ હોવું જોઈએ, મારું આમ હોવું જોઈએ, મારું અહીં નામ હોવું જોઈએ, મારે આ પ્રકારથી જ મારું તમારે સન્માન હોય, મારું આ પ્રકારથી જ તમારે મને બોલાવાય, આ પ્રકારથી જ મારી સાથે વર્તાય. આ બધા માલિકના બધા ગુણધર્મો છે. હક મજૂર પાસે ફક્ત ફરજ. જેની પાસે આ સત્સંગમાં ફરજ છે કે મારી ફરજ શું છે, એ સાચો મજૂર છે. અને એવી તમે બરાબર સૂક્ષ્મ દ્રષ્ટિથી જો જોઈ શકતા હશો તો જે ભગવાન ને ભગવાનના મોટા પુરુષો છે ને એ સાચા સત્સંગના મજૂર. જેટલા મોટા પુરુષો તમે જોશો તો એ સત્સંગના સાચા મજૂર તરીકે રહેતા હોય છે. એમના જીવનમાં જેટલી મજૂરી સાચી છે ને એટલી આપણા જીવનમાં નથી હોતી. આપણે માનીએ એવું કે અમે દાસના દાસ છીએ, પણ ખરેખર મોટા પુરુષો વાસ્તવિક સત્સંગના સાચા મજૂર હોય છે. એ સાચી મજૂરી કરી શકે છે, કારણ કે મજૂરી કરવા માટે આમાં હમજન જોઈએ. આમાં કાંઈ તગારા નથી ઉપાડવાના, આમાં હમજનરૂપી તગારા ઉપાડવાના છે કે હું તો સત્સંગનો મજૂર છું, મને કાંઈ હોય જ નહીં એવું, મને કાંઈ એવું આદર સન્માન મારું કાંઈ ના હોય, કદાચ 5 થયું ને મારું ના થયું તો શું ફેર પડે, મજૂરને શું, મજૂરને કાંઈ ના હોય. આવી રીતનો જો વિચાર રહે
તો સુખ્યો સુખ્યો ને સુખ્યો થઈ જાય, આખી જિંદગી કોઈથી દુઃખ જ ના આવે. અને જો આવો યથાર્થ મજૂર જો ન થાય તો એના માથે જોખમ છે. સત્સંગરૂપી સમુદ્રની અંદર જે વાસ્તવિક સાચો મજૂર છે એના પ્રાણ છે, અને જેટલી મજૂરી આવો મજૂર ઓછો એટલા એના પ્રાણ ઓછા છે, એટલું એ મળદું થયેલો છે. જો મળદાનો ભાગ વધતો જાય તો સમુદ્રની લહેર એક દિવસ જે માછલી મોટા મોટી વેલ માછલી મોટા સ્ટીમરોથી મોટી હોય ને એવી મોટી માછલીને આખો સમુદ્ર હંગરી રાખે છે, કોઈ દી કાઢી ના નાખે. સમુદ્ર સ્ટીમરો જેટલી મોટી માછલીઓને સમુદ્ર સંગ્રહે છે, એનું પોષણ કરે છે, એને પોતાની અંદર રમવા દે છે. પણ એ ગમે એવી મોટી માછલી હોય કે એક આટલી એક આંગળી જેટલી માછલી હોય, જેદી મરી જાય છે તેદી એને એક વેને બહાર નાખી દે છે. એવી રીતે આ સત્સંગરૂપી સમુદ્ર, ચાહે આપણે મોટા કરોડો જન્મના મુમુક્ષુ હોઈએ મહેનત કરવાવાળા, ચાહે આ જન્મનો નવો આદર હોય, આ સત્સંગરૂપી સમુદ્ર આપણને હંગરી રાખશે. પણ જો આપણું અહમરૂપી મળદું વધતું ગયું, માનરૂપી મળદું વધતું ગયું, બીજું કોઈ પદ પ્રતિષ્ઠાઓ આદિકનું કોઈ પણ પ્રકારનું મળદાપણું આપણામાં વધતું ગયું, તો આ સત્સંગરૂપી સમુદ્રની લહેર એક દિવસ આપણને કિનારાઓ પર નાખી દેશે. અને કિનારાઓ પર નીકળેલા એવા માછલીઓના જે મળદાઓ પડેલા હોય છે ને, એને કીડી મકોડા કાગડા અને ગીધ ખાય છે. એમ સત્સંગના કિનારાઓ ઉપર જ્યારે પડી જઈશું તે દિવસે લક ચોરાશીને જમદું તો ફોલી ફોલીને ખાઈ જશે. તે દિવસે પછી કોઈ આપણને નહીં છોડાવે. એટલે આ દિવ્ય સત્સંગ જ્યારે આપણને મળ્યો છે ત્યારે હું તમે હૃદયથી કટિબદ્ધ થઈએ કે મારે સત્સંગના મજૂર તરીકે રહેવું છે, મજૂર તરીકે. આ ગુરુજી કહે છે, લોયા ધામનો હું તો બળદ છું, એ મોટા પુરુષો પોતાના જીવનથી મને તમને શીખવાડે છે, મને તમને શીખવાડે છે. આપણે સાચા મજૂર થઈએ. આધારાનંદ સ્વામી, આપણી આખી ગુરુ પરંપરા હાવ શૂન્ય ભાવવાળી જ છે. તમે જો ઠેક મુક્તાનંદ સ્વામીથી માંડીને પૂજ્યપાદ ગુરુજી સુધી જુઓ, દાદા ગુરુજીનું તમે જીવન જુઓ, બધાય જ્યાં જ્યાં તમે ચરિત્ર વાંચશો, હાવ શૂન્ય ભાવ, હાવ શૂન્ય ભાવ, મજૂર તરીકે જ રહ્યા. દાદા ગુરુજીનું જીવન ચરિત્ર નંદ આખ્યાન કથા પૂજ્યપાદ ગુરુજીના મુખે થયેલી છે, સંતોના મુખે થયે છે. સાંભળો, આ જીવન શૂન્ય ભાવે વર્ત્યા મોટા મહંત હોવા છતાં પણ. આધારાનંદ સ્વામી કહે છે, મારી પર જેટલી કૃપા થશે સંતોની મહારાજની એટલા હરિચરિત્ર લખી શકીશ, બાકી મારા હાથની વાત નથી. મુક્ત મોની કી કછુકીને સેવા, કૃપા કરી અનુગ્રહી દેવા, હરિજન સંત ધર્મ કુલ હોય રાજે, એસી સેવા કાસે મિલે જાજી, એસી સેવા કાસે મિલે જાજી. મારા ગુરુ મુક્તાનંદ સ્વામીની મેં કાંઈક સેવા કરી છે. જો સ્વામીનો હજુ શૂન્ય ભાવ, મેં બહુ સેવા કરી છે એમ નહીં, મેં બહુ સેવા કરી છે એમ નહીં, કાંઈક સેવા કરી છે, થોડીક જ સેવા કરી છે. ત્યારે તેમણે કૃપા કરીને મને આશીર્વાદ આપ્યો. માટે ગુરુ કૃપા, હરિભક્તો, સંતો અને ધર્મકુળનો રાજીપો, આ બધું જ હોય તો જ આવી સેવા મળે, નહીં તો આવી સેવા જાજી ક્યાંથી મળે. સ્વામીએ સંતો હરિભક્તો ધર્મકુળ આદિકનો રાજીપો ગણાવતા પોતાના સદગુરુનો રાજીપો ગણાવ્યો કે મેં કાંઈક સેવા મુક્તાનંદ સ્વામીની, મારું મૂળ શું છે, મને જે આ સંતો ભક્તોનો રાજીપો મળ્યો છે એનું મૂળ જો કોઈ હોય તો મારા ગુરુની કૃપા છે. કોઈ પણ મુમુક્ષુ હોય એની ઉપર જે જે રાજીપો કોઈનો પણ થાય છે, ભવિષ્યનો રાજીપો, વર્તમાનનો રાજીપો, એની પાછળ ભૂતકાળમાં એના સદગુરુએ જેની ઉપર બીજ રોપવા રૂપી મોટા મોટી કૃપા કરી છે, આ સત્સંગમાં બીજ રોપ્યું છે, અને એની જે કૃપા છે એ કૃપાએ કરીને જ બીજાની કૃપા ઉતરે છે. જે મુમુક્ષુને પોતાના સદગુરુની કૃપાની હંમેશને માટે સ્મૃતિ રહે છે, પોતાના સદગુરુની કૃપાને પ્રથમ ગણે છે, એ મુમુક્ષુ ઉપર તમામની કૃપાને તમામના આશીર્વાદ ઉતરે છે, ઉતરે છે સમયાંતરે. તો મારા ગુરુની કૃપા છે, કંઈક મેં સેવા કરી છે, મારાથી કંઈક થઈ ગઈ છે, મેં જાજી નથી કરી સ્વામી કે કંઈક થઈ છે, એની કૃપાથી આ બધું છે. મનુષ્યને બીજા નિધિ અનેક મળે છે.
और निधि जन कु मिले अनेका चिंता मणि न मिलत एका मुक्त मुनि कृपा कर ए हो मुक्त मुनि कृपा कर ए हो मेरे हाथ में सो दीने ते हो मेरे हाथ में सो दीने ते हो। मनुष्य ने बीजा निधि अनेक मड़े पन चिंतामणि एक मड़तो नथी। मुक्तानंद स्वामीए कृपा करीने आ हरिचरित्रनो सागर रूप चिंतामणि मारा हाथ में आप्यो छे। ज्यां सुधी मारा भाग्य में हसे त्यां सुधी आ चिंतामणि मारा हाथ में रहेशे। ज्यारे मारा सद्भाग्यनो विनाश थाशे त्यारे तरत ज आ हरिचरित्रनो सागरनी कथा मारा हाथ मांथी जती रहेशे। स्वामी केवा ए मागे छे होन तमे भाग्यशाळी छीए का कथा आपणा हाथ में छे। जे दिवस आपणा सद्भाग्य खतम थशे कहता आपणुं आयुष्य पूरु थशे आपणुं शरीरनो अंत आवशे आपणा इंद्रियो अंतकरणना देवताओ नहीं होय कदाच शरीर हशे ने ए नहीं होय। जे दिवसे आपणी पासे बधी सानुकूळताओ नहीं होय प्रतिकूळताओ हशे आपणा हृदयनी अंदर सत्युगनी जग्याए कळियुगना धर्मो व्यापी गया हशे त्यारे हरिचरित्रनो सागर आपणा हाथमां नहीं रहे। माटे ज्यारे आपणी अंदर बधुं ज सानुकूळ छे त्यारे स्वामी के आ चिंतामणीने जतन करीने हृदयमां मूकी देवी। जतन करीने स्वामी एम कहे छे मारा सद्भाग्यनो विनाश थाशे त्यारे तरत आ हरिचरित्रनो सागरनी कथा मारा हाथमांथी जती रहेशे। आवो विचार मारा मनमां उपज्यो એટલે મેં આવી વાત અહીંયા કહી છે। જે પ્રમાણે શ્રીહરિએ મારી બુદ્ધિમાં જેવો પ્રેરણાનો પ્રકાશ કર્યો છે તે પ્રમાણે હવે ઉત્સાહથી ચાલુ કથા પ્રસંગને આગળ કહું છું। સ્વામી કે આ તો મને આવા વિચારો આવ્યા ને બહુ નેચરલ ગ્રંથ છે આ ગ્રંથને વાંચવાનો એટલા માટે ગમે એવો છે કે હાવ નેચરલ સ્વામી આ ગ્રંથને રાખ્યો છે। જાણે સ્વામી આમ આપણી સાથે બોલે છે। આજ સવારની કથામાં હું કહેતો હતો એક પણ સંત પરોક્ષ નથી થયા બધા પ્રગટના પ્રગટ છે। પ્રગટના પ્રગટ અનુભવતા આવડે જોતા આવડે દ્રષ્ટિકોણ જો હોય બધા પ્રગટના પ્રગટ પરોક્ષ થાય તો જીવના કલ્યાણ થાય જ કેમ પ્રગટના પ્રગટ છે। એક પહોર રાત વીતી ત્યારે શ્રીહરિને બધી સભા ઉઠી શ્રીહરિ આવીને હાથી ઉપર બેઠા ગામધની દરબાર ચામર કરવા પાછળ બેઠા સવારી બધી તૈયાર થઈ ગોંડલ નરેશ હઠીસિંહજી ત્યાં રોકાઈ ગયા। શ્રીહરિ જ્યારે પૂરને દરવાજે આવ્યા ત્યારે કેટલાક લોકો એક પાળાને મહિષાસુર માનીને લાવ્યા। આ લોકોનો રિવાજ આ લોક એવો છે ને એક જે પકડી ગયું હોય પાળો કે આ મહિષાસુર છે। હવે પાળા રૂપે મહિષાસુર એક જ વાર થયો પણ પછી લોકો છે ને જે પાળો દેખાય એ બધાય કોણ બધા મહિષાસુર એ બાને પાળાને વધારે અને પછી પાછા પાળાને વધારીને માંસ પાછા નૈવેદ્ય રૂપે ખાય આવા બધા કુરિવાજો શાસ્ત્રોની અંદર અસત પુરુષોએ નાખી દીધેલા રાક્ષસોને અસુરોએ નાખી દીધેલા લોકો બસ એ પ્રથામાં ચાલ્યા જાય તે મહારાજ આમ નીકળતા હતા ને ત્યાં થોડા લોકો પાળાને બાંધીને લઈ જતા હતા। કૃપાસિંધુ ભગવાન શ્રીહરિએ તે જોયું પાળો ઘણો જોરાવર હતો। શ્રીહરિએ દરબારને કહીને એને છોડાવ્યું કે મહારાજ કે છોડો મહિષાસુર તો ગયો દ્વાપર યુગમાં કૃષ્ણે એનો સંહાર કર્યો ઉઠ્યા બેઠા પાળાને વધારે ના કરશો। શ્રીહરિએ દરબારને કહ્યું આ પાળાનો દોષ શું મહિષાસુર દૈત્ય તો જુદો જ છે છતાં આવા નિર્દોષ પશુ ઉપર માણસો રોષ લાવે છે। એક સમાન નામ હોવાથી બધા રાજાઓ પશુની હત્યા કરે આવા નિર્દોષ પશુની હત્યાના પાપથી તો બધા રાજાઓનો વિનાશ થઈ ગયો છે। અતિ પાપ કરવાથી બધા રાજાઓનો પણ ઉચ્છેદ થઈ જાય છે એ બાબતમાં કોઈને કાંઈ ગમ પડતી નથી અને પરંપરા ચાલી એટલે ચાલી। મહારાજે થોડું આવું જેતપુરના રાજાને થોડું કડક શબ્દોમાં કીધું। આમાં મુખ્ય દોષ તો વિપ્ર રાજ્યગુરુનો છે તેમાં રાજાનો દોષ નથી। વિપ્રો રાજાને માથે દોષ નાખે છે તેથી રાજાને રોષ ચડે છે। અપકીર્તિને કીર્તિ કરવા માટે અધર્મને ધર્મનું નામ આપી દે છે। મોટા રાજાને કોઈ કહી શકે નહીં તેથી અધર્મને ધર્મનું નામ આપી દેવાય છે। હિરણ્યાક્ષ અને રાવણ જેવા જે રાજાઓ થયા તેમણે શાસ્ત્રોમાં હિંસાની વાત ધર્મના રૂપમાં ચડાવી દીધી। જે અધર્મ કહેવાતો હતો એને ધર્મના નામે મનાવવા માટે ગ્રંથોમાં લખાવી દીધો છે। મોટા મોટા ઋષિમુનિઓના નામે શાસ્ત્રમાં હરખભર હૈયે બધું લખી નાખ્યું બહુ જાજા વર્ષ વીતી ગયા હોય પછી આવા કપટને કોણ જાણી શકે। હવે હિરણ્યક જેવો રાક્ષસ થયો હોય આખી પૃથ્વીના તમામ શાસ્ત્રો જે પૂર્વેના હોય ને બધાય શાસ્ત્રોને ફાડીને હળગાવીને નાખી દીધા હોય સમુદ્રમાં
અને નવા શાસ્ત્રો જૂના ઋષિમુનિઓના નામે નવા શાસ્ત્રો લખે, શાસ્ત્રોની અંદર ક્ષેપક શ્લોકો નાખે. હવે વર્ષો પછી આજ જે વાંચે એને શાસ્ત્રની અંદર દેખાય કે બોકડો વધેરવો એટલે બોકડો લઈને જાય વધેરવા. પણ કોઈ શાસ્ત્ર હિંસાપરક નથી, પરંતુ વચ્ચેના સમયની અંદર થયેલા અસુર રાજાઓ એ લોકોએ એવા ક્ષેપક શ્લોકો નાખી નાખીને અધર્મ વસવાળી વસ્તુ એને ધર્મ ગણાવી દીધો, અને એનાથી આજે કેટલાય લોકો ઊંધા રસ્તે ચડે છે. હજુ આજે ચાલુ છે, નેપાળની અંદર બે કે ત્રણ મંદિરને છોડીને બધા જ મંદિરોમાં પશુ વધેરાય છે, આજે પણ વધેરાય છે. આજે છે ભારતની અંદર અમુક મંદિરોમાં છે, આજે પણ દારૂ ધરાવીને પીવો એ પ્રકારના દેવી દેવતાઓને એ પ્રકારના શાસ્ત્રો રચેલા છે. બધું જ આવું બધું ક્ષેપક શ્લોકો નાખી નાખીને થાય. આજે આજે કોઈ શાસ્ત્રને બદલી નાખે, સ્વામિનારાયણ સંપ્રદાયના જ પાંચ શાસ્ત્ર હોય, ઓરિજિનલ આજ વચનામૃત છે, અને કોઈ વચનામૃતના નામે ખોટે ખોટું બીજું છાપી દે, તો આજે કદાચ પાંચ જણ જો એનો વિરોધ ના કરે ને પાંચ જણ જો એને બરાબર જવાબ ના દે તો એ વસ્તુ જતે દિવસ 500 વર્ષ પછી શાસ્ત્ર બની જાય. એવું ક્ષેપક જે બની જાય એનાથી કલ્યાણના માર્ગ કેટલાયના બગડી જાય. બહુ ઝાઝા વર્ષ વીતી ગયા હોય પછી આવા કપટને કોણ જાણી શકે, બહુ વર્ષો વીતી જાય એ કપટને કોણ જાણે. આપણે તો ભાગ્યશાળી છીએ, બહુ ભાગ્યશાળી છીએ, સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર હજુ આપણે તો મહારાજને 200 વર્ષ થયા, નંદ સંતોના લખેલા શાસ્ત્રો, વચનામૃત, ભક્તચિંતમણી આદિ શાસ્ત્રો બધું પ્રમાણભૂત છે. અરે આપણે ત્યાં ગુણાદિતાનંદ સ્વામી ને ગોપાળાનંદ સ્વામીની વાતો જે પ્રમાણભૂત નથી માનતા ને એ તો એની મૂર્ખામી છે, અહમ છે, એ પણ પ્રમાણભૂત વાતો છે. આચાર્યો મહારાજે જે તે સમયે આથી 125 વર્ષ પહેલાં એ વાતો છપાઈને એ વંચાય છે. નિષ્કુળાંત કાવ્યાદિ ગ્રંથો એ જ છે, એના એ જ ગ્રંથો જે આપણને મળ્યા એની મૂળ પ્રતો છે, આજે પ્રતો છે. ગુણાનંદ સ્વામી ગોપાળાનંદ સ્વામીની વાતોની પ્રતો ભુજ મંદિરની અંદર જૂના જૂના આથી કેવડા મોટા મોટા સંતો, કેવા મોટા સંતો, ભગવાન આરે વાતો કરવાવાળા. ચાતુર્માસની અંદર ભુજના સભામંડપની અંદર ગુણાનંદ સ્વામી ગોપાળાનંદ સ્વામીની વાતો વંચાતી. આજે પણ એ છપાયેલી વાતો, એ મોટા સંતોએ છાપેલી વાતો આજે પણ છે. અમદાવાદ દેશમાંથી જે તે સમયે છપાયેલી એ વાતો આજે પણ છે, એની પ્રતો આજે પણ છે. આપણી પાસે જે સાહિત્ય છે, સ્વામિનારાયણ સંપ્રદાયમાં જે સાહિત્ય છે અત્યારે, એ એકદમ પ્રમાણભૂત સાહિત્ય. આપણે ત્યાં જે જે સાહિત્યો છે, મોટા મોટા સંતોએ ચરિત્રો લખ્યા છે, મોટા મોટા સંતોની ચરિત્રની વાતો હોય, ચાહે ઉપદેશની વાતો હોય, વચનામૃત, ભક્ત ચિંતામણી, શ્રીમદ સત્સંગી જીવન, હરિલામૃત જેવું હોય, વિહારીલાલજી મહારાજ એમને લખેલા, એ તમામ શાસ્ત્રોની અંદર લખેલી કથાઓ પ્રમાણભૂત છે. પણ આ પરોક્ષની અંદર આવા મોટા મોટા ક્ષેપક શ્લોકો હિંસાપરક બધું કરી નાખેલું, એના કારણે અમારા ગુરુ બહુનામી રામાનંદ સ્વામી આવી બાબતના રહેલા ભેદને સમજાવ્યા છે. તેઓ બધા જ યુગોની વાતોને જાણતા, કારણ કે તેઓ શ્રીકૃષ્ણ ભગવાનના શિષ્ય હતા. શ્રીકૃષ્ણે તે બધું જ્ઞાન ઉદ્ધવજીને આપ્યું હતું, એ જ રામાનંદ સ્વામી છે, એમણે કૃપા કરીને મને આપ્યું છે. એ સિવાય ગ્રંથોમાં શાસ્ત્રોમાં આવી ભેદભરી ઘટનાઓ ભળી ગઈ હોય તેની કોને ખબર પડે? જેને પૂર્વાપરના શાસ્ત્રોની ખબર હોય, જે ભૂત ભવિષ્યને વર્તમાનને જાણવાવાળા હોય, એવા મહાપુરુષોને ખબર પડે કે આ ભળી ગયું છે, બાકી બીજા કોને ખબર પડે? ઘણી વખત નથી, ઘણા પ્રસાદીની વસ્તુ કરીને લઈ આવે, હું લઈ આવ્યા હોય પ્રસાદીની વસ્તુ, તો જેને એના જાણતલ હોય એને ખબર પડે કે આ પ્રસાદીની છે કે નહીં. પ્રસાદીની વસ્તુનો મોહ રાખવા કરતાં આપણે પ્રસાદીના થઈએ ને એ પહેલાં કરવા જેવું છે. આપણો આત્મા પ્રસાદીનો થાય તો આપણે આખા પ્રસાદીના જ છીએ. આ રોમ રોમમાં સ્વામિનારાયણ જો હમાઈ જાય એવા ધર્મ નિયમ ભજન ભક્તિ બધું કરીએ ને તો આપણે આખા પ્રસાદીના. હા, મળતું હોય સહેજે રાજીપાથી ઓકે, વાંધો નથી, એનો બહુ મોટો મહિમા છે. પરંતુ ખોટા રૂપિયા બગાડીને આપણને ખબર ના હોય ને કોઈ ધૂતારો ધૂતી જાય એવી મહેનતમાં કરવું, અને હું હોય ને એની આપણે પૂજા કરવા લાગીએ, એના કરતાં બહેતર છે મહારાજે પોતાનું સ્વરૂપ આપ્યું છે એની પૂજા કરીએ, બહેતર છે એની પૂજા કરીએ, મહારાજના ધર્મ નિયમ પાડીએ, આપણા આત્માને પ્રસાદીનો કરીએ, એ સારું છે. ઘણી વખત આવી છેતરપિંડી, ઘણી વખત પ્રસાદીના મોહવાળા ભક્તોને થતી હોય છે, પરંતુ ઘણા બધા એવા જાણકાર હોય પ્રસાદીની વસ્તુ, આમ જોવે ને ખબર પડી જાય કે આ પ્રસાદીની છે નથી અનુભવથી.
યુગના જે ધર્મ હોય એ તો આ તો જેને જૂની ખબર પડે એને પડે, બધાને ના પડે. હવે તો સર્વે મનુષ્યની બુદ્ધિ સમજણ પણ અલ્પ થઈ ગઈ છે. યુગના જે ધર્મ કહેવાય છે તે નિસ્દિન મનુષ્યમાં વર્તતા હોય, મનમાં જેવો યુગ વર્તતો હોય તેવા સંકલ્પ મન કરાવે. અજ્ઞાની મનુષ્ય તે યુગ ધર્મને પોતામાં માની લે છે, તેનાથી તે દુઃખી થાય છે. જ્યારે જ્ઞાની ગુરુ આવી મળે ત્યારે અજ્ઞાનના દુઃખથી છોડાવી દે છે. અજ્ઞાની માણસને એમ થાય હૃદયમાં કળિયુગ વર્તે એટલે કળિયુગ જેવું વાતાવરણ બધું થઈ જાય, એટલે માની લે કે હું હાવ ખરાબ થઈ ગયો, એવું નહીં માની લેવું. પાછું સત્યુગ અત્યારે સારું થાય છે ને, એ તો યુગના ધર્મો છે. ભગવાન ભજવા હોય એને પુરુષાર્થન રાખવું, કોઈ દી હિંમત હારવી નહીં. શ્રીહરિએ દરબારને આટલી વાત કરી પછી પૂરમાં પ્રવેશ્યા. આગળ બજારે ચાલ્યા, બજારોને વિવિધ પ્રકારે શોભાડી હતી, દીવાઓનો કોઈ પાર ન હતો. લોકો પણ સુંદર વેશભૂષા સજાવીને પારા વાર ઊભા હતા. જે લોકો બજારમાં ઊભા હતા બધાને એક શ્રીહરિને દેખવાનું તાણ હતું. તેમના વચનમાં, શ્રવણમાં ને આંખોમાં શ્રીહરિ રહ્યા હતા, તેથી કોઈને બીજું કંઈ ભાન ન હતું. સૌએ દર્શન કરીને શ્રીહરિને પોતાના હૃદય મંદિરમાં પધરાવી દીધા અને સ્નેહરૂપી આભૂષણ વગેરેથી પૂજા પણ કરી લીધી. મહારાજને બધાએ પોતાના હૃદય આકાશમાં પધરાવ્યા અને પ્રેમરૂપી આભૂષણોથી મહારાજની પૂજા કરી. આવી રીતની મહારાજે જેતપુરમાં લીલા કરી છે. ઇતિ શ્રી સહજાનંદ સ્વામી શિષ્ય સિદ્ધાનંદ મુનિ વિરચિત શ્રી હરિચંદ્ર સાગરના ષષ્ઠપુરમાં શ્રીહરિની પૂજા પછી પરસ્પર દરબારોએ પહેરામણી આપી અને શ્રીહરિએ પાડાને છોડાવ્યો એ નામે 63મો તરંગ સમાપ્ત થયો. ઘનશ્યામ મહારાજની જય. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજમ વાસુદેવમ હરે માધવમ કેશવમ કામદમ કારણમ સ્વામી નારાયણમ નીલકંઠ.